જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી કૃષ્ણાયજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. 252 વૈષ્ણવોની વાર્તા. વૈષ્ણવ 94માં પરમાનંદ સોની. હવે શ્રી ગુસાઈજીના સેવક પરમાનંદ સોની અડેલના રહીશ તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ રાજસ ભક્ત છે. એમનું રાજસ ભક્તનું અલૌકિક સ્વરૂપ 84 વૈષ્ણવોની વાર્તામાં પણ વૈષ્ણવો કહેવામાં આવ્યું છે. એમનું નામ ચંદ્રિકા છે અને ચંદ્રમાના અજવાળા જેવી એમની ક્રાંતિ છે. શ્રી ચંદ્રાવલીજી અનેક ચંદ્રમા રૂપ છે. એમના આ અતરંગીણી ખાસ સખી છે અને એ નાગવેલિકાથી પ્રખ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. પરમાનંદ સોની શ્રી ગુસાઈજી પાસે એકવાર નામ પામે છે. તેઓ ખૂબ જ કૃપાપાત્ર ભગવદીય થયા છે. તેઓ માર્ગના ગ્રંથ શ્રી સુબોધિનીજીમાં ખૂબ જ રુચિ ધરાવે છે. સ્વયં શ્રી ગુસાઈજી રોજ કથા કહેતા અને પૂછતા, ત્યારે ઉત્તર આપે કે પૂછે અને સાંભળે અને કહે કે બધું પરમાનંદ સોની છે ને એ હૃદયમાં રાખે છે. તો શ્રી ગુસાઈજીના ઘરમાં ઘરેણા બધા પરમાનંદ વૈષ્ણવો ઘડે છે. શ્રી ગુસાઈજીના ઘરના જે કંઈ ઘરેણા હોય ને એ આ પરમાનંદ સોની છે એ ઘડે છે એમ, એટલે એ બનાવે છે. તો આ દેવ અંશ છે, ગુરુ અંશ છે. ક્યાંક આપણું અંગ એને ન લાગે, વળી ક્યાંક પડે નહીં, તો આવી સાવધાનીથી તકેદારીથી આ સોની કામ કરે છે. શ્રી ગુસાઈજી શ્રી મુખેથી તેને પણ શું કહે છે કે તું પણ સંસાર લઈને કે બેઠો છો, તો આવી ઘડામણી મજૂરી તમે લ્યો કે આની જે તમે ઘરેણા બનાવો છો તો તમે અવશ્ય એનું ઘડામણ લ્યો, એમ ગુસાઈજી કહે છે. પણ પરમાનંદ સોની તો શ્રી ગુસાઈજીને કે મહારાજા ધીરાજ, લેવા માટે તો સંસારમાં મને ઘણા ઠેકાણા છે કે આપના કૃપા બળે મને સર્વકાય સિદ્ધ છે, કોઈ વાતની કમી નથી, આપની કૃપા જ મોટો પદાર્થ છે, એમ કહી અને તેઓ મજૂરી છે લેતા નથી, ઘડામણ લેતા નથી. તો તેમની આ વાત સાંભળી અને શ્રી પ્રભુ તેમને ઠીક લાગે તેમ કરો કે એમ શ્રી મુખેથી કહે છે. તો વૈષ્ણવો પરમાનંદ સોની ને શ્રી ગુસાઈજી પ્રત્યે એટલું બધી અચળ આસ્થા છે અને તેને મન તો શ્રી પ્રભુના ઘરના ઘરેણા પણ વૈષ્ણવો દેવ અંશ જ છે, એટલે ગુરુ અંશ છે ઘરેણા પણ, અને તેથી તેનું અંગ કે ઘરેણા છે તેઓ અંગ પર લાગવા દેતા નથી ઘરેણાને. તો આ ઘરેણા ક્યાંય પડે નહીં એની તકેદારી તે ખૂબ રાખે છે અને તેથી તે શ્રી ગુસાઈજી પ્રત્યે વૈષ્ણવો છે એ આવો ભક્તિભાવ ધરાવે છે અને તેમની કૃપા જ મોટો પદાર્થ છે એવું સમજે છે. તેથી તે ઘરેણાની મજૂરી એ લેતો નથી. શ્રી ગુસાઈજી તો સાક્ષાત પુરુષોત્તમ છે. તેમની કૃપા થકી સર્વ કંઈ છે એ સિદ્ધ થાય છે, કોઈ વાતની કમી રહેતી નથી. આમ તેમની કૃપા જ મોટો પદાર્થ છે એ વાત અહીં વર્ણી લેવામાં આવી છે. ત્યારે તે શ્રી પ્રભુને હવે વિનંતી કરે છે કે મહારાજા ધીરાજ, આપની કૃપાથી બધો આનંદ મળે છે, મને કોઈ વાતનો મનોરથ નથી, તો આપની કૃપા જ મોટો પદાર્થ છે. વળી આપ માંગવાનું કહો છો તો હું એ માંગુ છું કે આપ મારી ઉપર સદાય પ્રસન્ન રહ્યો. એથી શ્રી પ્રભુ તેના પર સદા પ્રસન્ન રહે છે. તેઓ તેના પર કૃપા કરી અને તેને માર્ગના સિદ્ધાંત ગ્રંથો શ્રી સુબોધિનીજીનો ગુઢ અર્થ બધું સમજાવીને કહે છે. આમ શ્રી ગુસાઈજીએ તેના પર કૃપા કરી અને તેના હૃદયમાં ભગવદવલ્લી છે વૈષ્ણવ સ્થાપી અને તેથી તે પરમાનંદ સોની ભગવદ રસમાં સદાયને મગ્ન રહે છે. તો આ પરમાનંદ સોની શ્રી ગુસાઈજી પાસે તેમની પ્રસન્નતા વૈષ્ણવ કાયમ માગે છે. શ્રી પ્રભુ તેના પર કૃપા કરીએ અને તેમના હૃદયમાં ભગવદ લીલા સ્થળી છે સ્થાપે છે. અને અહીંયા એ મુખ્ય મુદ્દો વૈષ્ણવો એવો તારવવામાં આવ્યો છે કે હૃદયમાં ભગવદવલ્લી એ સ્થાપવાની સાથે જ વ્યક્તિ છે ને ભગવદ રસમાં તો સદાયને મગ્ન રહે છે. તો વળી ક્યારેક
વૈષ્ણવોને કથામાં કાંઈક ગળ ન પડે, ન બેસે ગળ, એટલે કે કાંઈ સમજ ન પડે, તો તેઓ શ્રી ગુસાઈજીને પૂછતા અને તેના જવાબમાં પરમાનંદ સોની તમને કહેશે. એમ છે શ્રી ગુસાઈજી કહેતા કે તમને ન સમજાણું હોય તો પરમાનંદ સોની તમને સમજાવી દે. પછી તેઓ પરમાનંદ સોનીને પ્રશ્ન કરતા અને પરમાનંદ સોની છે એ તેમના પ્રશ્નોનો જવાબ આપતા. આ પરમાનંદ સોની શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તો વૈષ્ણવો, શ્રી પ્રભુએ પરમાનંદ સોની ઉપર કેવી કૃપા કરી બોલો, જુઓ અહીંયા. તો તેમણે તેને માર્ગના સિદ્ધાંત, ગ્રંથો, શ્રી સુબોધીનો ગૂઢ અર્થ બધું જ સમજાવીને જણાવ્યું છે. અને તેથી વૈષ્ણવો વિદ્વતા પણ છે તેમની, એમના પર એમને સંપૂર્ણ ભરોસો છે, વિશ્વાસ છે. તેથી વૈષ્ણવોને કથામાં કોઈ વાત ન સમજાય તો તેઓ એ અંગે પરમાનંદ સોનીને તે બાબતે પૂછવા માટે શ્રી ગુસાઈજી જણાવે છે. તો આમ પરમાનંદ સોની છે એ વિદ્વતાને વરેલા હોવાનું અહીંયા આપણને જાણવા મળે છે. આ વાર્તામાં વૈષ્ણવો એવું દેખાડ્યું છે કે વૈષ્ણવે શ્રી ઠાકોરજીના દ્રવ્યથી અને ગુરુના દ્રવ્યથી ને સદાય ડરતા રહેવું. ભગવદ અંશ છે એમ છે જાણ્યું હતું ને, તો ઘરેણું પણ વૈષ્ણવો તે પોતાના અંગે અડવા નહોતા દેતા. તો ગુરુનું કામ નિષ્કામ થઈ અને ભક્તિભાવથી ને કરવું, તો ગુરુ પ્રસન્ન થાય. તેથી માર્ગનો સિદ્ધાંત બધો છે ને એ હૃદયમાં દ્રઢ થાય છે. બીજા વાર્તા પ્રસંગમાં વૈષ્ણવો એવું બતાવે છે કે એકવાર કાશીના અને પ્રયાગના પંડિતો શ્રી ગુસાઈજી સાથે વાદ કરવા માટે આવે છે અને શ્રી પ્રભુ તો પોતે એ સમયે સેવામાં હોય છે. તેથી આ પરમાનંદ સોની તેઓનું સમાધાન કરી અને આ પંડિતોને બેસાડે છે. પછી કે તમારે શું પૂછવું છે એવો પ્રશ્ન તેમને કરે છે અને કહે છે કે તમારે જે પૂછવું એ પૂછો, હું ઉત્તર આપીશ કે પરમાનંદ સોની કે. એટલે શ્રી ગુસાઈજી તો અત્યારે કે સેવામાં તત્પર છે, વ્યસ્ત છે. તો એમ પણ તેઓ પંડિતોને કહે છે. ત્યારે પંડિતો તેને કહે છે કે તમને કહેવા યોગ્ય કામ નથી કે, કેમ કે તમે વેદ શાસ્ત્રોની વાતોમાં શું જાણો. એથી તો ભલે કે અમે અહીંયા છે, કઈ વાંધો નહીં, તમે બેસો કે, શ્રી પ્રભુ તો સેવામાંથી પહોંચીને આવશે કે, પછી તમને જવાબ આપશે. તે એ પછી પરમાનંદ સોની એ પંડિત બ્રાહ્મણોને શ્રી ભાગવત રાસ પંચાધ્યાયીનો એક શ્લોક કેવો પૂછે છે પોતે, અને એનો અર્થ શું થાય એવું કહે છે. તો એનો પ્રશ્ન તેઓ આ પંડિતોને કરે છે આવો. ત્યારે એ પંડિત બ્રાહ્મણો અરસપરસ એકબીજાના મોં તાકવા લાગે છે કે આનો જવાબ શું દેવો આપણે. ભાઈ હવે કે કઈ પૂછવું હોય તો આને જ પૂછીને હાલો કે, એને પૂછી લઈએ. તો જેમના વૈષ્ણવ સેવક સુધરાઈ કે આવા છે તો એમના ગુરુનું તો શું કેવું કે. આમ છે વૈષ્ણવો એ સમજી ગયા, આ પંડિતો જે આવ્યા હતા એ, કે આ પોતે એટલો બધો જ્ઞાની છે તેના ગુરુ શું હોય છે કે આને જ બધું પૂછી લ્યો. તો એમની સાથે વાદ કરી અને તમે જીતી નહીં શકો એમ અરસપરસ હવે વાતો કરી અને જે પૂછવું હતું તે બધું આ પરમાનંદ સોનીને જ પૂછી લીધું. અને પરમાનંદ સોની પણ તેનો ઉત્તર વેદ પુરાણ શાસ્ત્રની રીતે આપી અને તેને અવાક ચૂપ કરી દે છે. તો આ પંડિતો તેને હાથ જોડીને કે તમને તો ધન્ય છે ઓકે. તો જેમના સેવક સોની શુદ્ર અને સરસ્વતી આવી સ્ફુરી છે તો તેના ગુરુનું તો હું કેવું કે. પછી આ પંડિત બ્રાહ્મણો તેઓના મનનું સમાધાન કરીને ઉઠીને ચાલ્યા જાય છે. તો પરમાનંદ સોનીને વેદ શાસ્ત્રોની બાબતનું જ્ઞાન નહીં હોવાનું આ પંડિત છે એ પંડિતોને શરૂઆતમાં એવું લાગે છે. પણ આ સોની શ્રી ભાગવત રસ પંચાધ્યાયીનો એક શ્લોક ટાંકી અને એનો અર્થ તેઓને પૂછે છે. તેથી તેઓને આ સોનીના જ્ઞાનનો પરિચય થાય છે અને તેઓને એવું થાય છે કે જેમના સેવક શુદ્ર છે એ આવા હોય તો ગુરુનું તો હું જ કેવું. એથી તેઓ આ સોનીને જ છે કાંઈ પૂછવું હતું એ પૂછ્યું અને પછી તેઓ જાય છે. તો આમ આ પરમાનંદ સોની અંગેની તેઓની ગેરસમજ વૈષ્ણવ અહીંયા દૂર થાય છે. આમ અહીં સેવ્ય અને સેવકની વિદ્વતા સુપેરે અહીં જોવા આપણને મળે છે. એ પછી 4 ઘડી બાદ શ્રી ગુસાઈજી પોતે બહાર આવી અને પધારીને ગાદી તકીએ વૈષ્ણવ બિરાજે છે. ત્યારે એક વૈષ્ણવ તેમને બધી વાતથી ને વાકેફ કરી દે છે અને કહે છે કે મહારાજા ધીરાજ, કાશીના અને પ્રયાગના પંડિતો શાસ્ત્રાર્થ કરવા આવ્યા હતા, વાદ કરવા કે, અને
એ બધાને છે ને આ પરમાનંદ સોનીએ અવાક મૂક કરી દીધા, મૂંગા કરી નાખ્યા કે, અને આ પંડિતો સમાધાન કરીને પરત ફર્યા છે। ત્યારે શ્રી ગુસાઈજી વૈષ્ણવોને શ્રી મુખે કહે છે કે આ પરમાનંદ સોનીને શ્રી આચાર્યજી મહાપ્રભુજીમાં અને શ્રી ગોવર્ધનનાથજીમાં દ્રઢ વિશ્વાસ છે, તેથી આ વાતમાં આશ્ચર્ય શું કે? એટલે તો એવું તો કે થાય જ ને, શ્રી મહાપ્રભુજીમાં અને શ્રી ગોવર્ધનનાથજીમાં દ્રઢ વિશ્વાસ છે એટલે અવશ્ય થાય કે, એમાં કોઈ નવાઈ પામવા જેવું કાંઈ નથી કે। તો વૈષ્ણવોમાં તો એક દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ, જેનો દ્રઢ આશ્રય નહીં હોય તેને પાશ્ચાત્ય કલેશ થાય। તો શ્રી ગુસાઈજી શ્રી મુખથી તે વૈષ્ણવને આમ કે છે, અને તે આ આખી વાત વૈષ્ણવ આવી વાત છે માટે વૈષ્ણવને આવું જ હોવું જોઈએ। તો આ પરમાનંદ સોની શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી એની વાર્તા તો વૈષ્ણવ ક્યાં લગી કેવી। ને તમને બધાને વૈષ્ણવો જો આ વાર્તા સાંભળીને આનંદ આવ્યો હોય ને તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા વૈષ્ણવોને પણ સત્સંગનો આનંદ પ્રાપ્ત થાય અને આવા જ વૈષ્ણવો સુંદર સુંદર પુષ્ટિ માર્ગીય સત્સંગો સાંભળવા માટે અવશ્ય હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, એમાં જોઈન થઈ જજો, જેથી તમને રોજે રોજ પુષ્ટિ માર્ગીય સત્સંગો સાંભળવા મળશે, લાઈવ ભગવદ વાર્તા પણ સાંભળવા મળશે। આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ। શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય।